ડીસાની ભણસાળી કોવિડ 19 હોસ્પિટલમાં જગદીશભાઈ માળીના મોતનો મામલો. મૃતકના પરિવારજનોએ કોવિડ 19 હોસ્પિટલને બેદરકારીના કારણે મોત નિપજ્યું હોવાનો કર્યો આક્ષેપ. મૃતક યુવકને હોસ્પિટલમાં પાણી માટે પણ વલખા મારવા પડતા હોવાનો આક્ષેપ. હોસ્પિટલમાં પીવાનું પાણી નથી મળતું તેવી પરિવારજનોની વાત કરતી મૃતકની ઓડિયો ક્લિપ થઈ વાયરલ. મૃતકની લાશ કોઈ પણ સેફ્ટી વગર પરિવારજનોને સોંપાઈ હોવાનો પરિવારના લોકોનો આક્ષેપ. ડીસાની કોવિડ 19માં મૃતક જગદીશભાઈ પઢિયાર તેમના ભાણેજ ભરતભાઈ જોડે ટેલિફોનિક વાતચીત કરતા ડીસાની કોવિડ 19માં કોઈ પણ સ્ટાફ સાંભળતું ન હોય તેવા ગંભીર આક્ષેપો કરેલ. મૃતક જગદીશભાઈ પઢિયારની એક વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતા ડીસાની કોવિડ 19 હોસ્પિટલની પોલ ખોલી રહી છે. જો આ સોશિયલ મીડિયામાં ફરતી ઓડિયો ક્લિપ સાચી હોય તો ડીસા વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ત્યારે કોવિડ 19 ભણસાળીના ઇન્ચાર્જ ડોક્ટર કેપી દિલવાડિયા જણાવી રહ્યા છે કે કોરોના પોઝિટિવના દર્દીઓને એક માસથી જમવાના 9 લાખ ખર્ચ કર્યું છે એવું કબૂલ કરી રહ્યા છે. શું ડોક્ટર કેપી દિલવાડિયા ખોટું બોલી રહ્યા છે એ તો હવે સમય આવે ત્યારે જ ખબર પડે. રિપોર્ટર દિલીપ ત્રિવેદી, ડીસા. ઓકે, નમસ્કાર મિત્રો. આજની ઘટના દુઃખદ ઘટના. પોતાના ઘરનો વ્યક્તિ જાય છે કોરોના કોવિડ 19માં ત્યારે ખ્યાલ આવે છે તંત્ર ઊંઘ્યું છે. આજે ડીસા નગરપાલિકાના જે ભણસાળીમાં તંત્ર ઊંઘ્યું છે. મારા મામા ગયા છે આજે મિત્રો, કાલે તમારો બી વારો હશે કારણ કે તંત્ર ઊંઘ્યું છે. દિલવાડિયા સાહેબ અમને એવું કહે છે કે જ્યારે આ લાશ અમને આપવામાં આવે છે ડેડ બોડી, ત્યારે એવું કહેવામાં આવે છે અમારા 4 વ્યક્તિ જોડે આવશે અને તમને બધી સુવિધાથી તમને ત્યાં વિધિ સંસ્કાર કરવામાં આવશે. પણ કેમ નથી થતું અત્યારે? અહીંયા અમને કેટલા અધિકારીઓ આવ્યા સાહેબ? એક બી અધિકાર નહીં, એક બી પીઈટી કીટ નહીં, એક બી ક્લોઝ નહીં, એક બી અમને N95 માસ્ક આપવામાં આવ્યું. કેમ તંત્ર આટલું સજાગ છે મને નથી ખબર પડતી. આ સજાગ છે કે શું છે મને નથી ખ્યાલ આવતું. કાલે આજે મારા મામા ગયા છે, કાલે તમારો કોઈ વ્યક્તિ જશે. હું તમને વાત કરું, ટાર્ગેટ અમારી સમાજ ઉપર થાય છે. હું વાત કરું આ સમાજમાં કિશોરભાઈ પઢિયાર 3 કલાકમાં એમની ડેથ થાય છે સાહેબ. એમની સાહેબ રિપોર્ટ કાઢો કે એમને કેટલી સુવિધા આપવામાં આવી હતી સાહેબ. આજે આજે મારા મામા ગયા છે સાહેબ. હું ફરી રિપીટ કરું છું સાહેબ, મારી વાત થાય છે. મારી જોડે એવિડન્સ છે જગદીશભાઈ અમરાજી પરમારનો સાહેબ. હેલો. હા, કોણ બાજી? જય માતાજી. જય માતાજી. કોણ? ભરત બોલો. બોલો. કહો કરો. બેટા આજ ચાલે ખરા દે. કહ્યો. પાણી પીધું કોઈ નહીં હવા ના દસ 11 વાગ્યા. લખો કે ના પાડ્યો. રિપીટ કરો હબડાવણો ની. હું બીજા મારા સડી ગયો એડો એમ. એટલે મને ખબર નહીં હું કટે હું. મને કોઈ મદદ નહીં. મને 2 કલાક જયારે મળે તો કોઈ મદદ મળી. તને દીદી પાયો જગ્યા ઉપર લાઈન નાખ્યો. બીપી લો વેગી વન કેડે. મને પાણી પાણી તો મળે. હજી સુધી પાણી ની વ્યવસ્થા કરી. અચ્છા, આ ડોક્ટર ડ્યુટી ઉપર કોણ હે? આ ડોક્ટર ડ્યુટી ઉપર કોણ હે ભણસાળી માં? કોણ આવે કોણ જાય કો ખબર નહી પડતી. ભરતે પક્ષે છે હું મરી ગયો હું. ના ના, કોઈ કોઈ નહીં, ગભરાવારો નહીં હોબળો. આજુબાજુ થોડી જોડે હાલ કોઈ હોબળ તો નહીં. તો મને કહો મેં તો આવો ગાડી મૂકવ દવાની જરૂર પડી અને કોઈ દવા મૂકી આવતી. ના ના, ખોટા વિચારો મત કરો હોબળો. ખોટા ખોટા વિચારો મત કરો. કોઈ દવા બવા એડો કોઈ ખોટા વિચારો મત કરો. રવિવારે મારે. ના ના, ખોટા વિચારો મત કરો. હું તને કહું છું, હું ભણસાળીના ડોક્ટરો જોડે વાત કરું છું કે કોવિડ 19માં ભાઈ પેશન્ટે તેની સારવાર કેમ નહીં વધીએ. હું વાત કરીને તને ફોન કરું પાછો. પોણી રો મૂકો બરોબર. એ હા મૂકો.
શું એવિડન્સ છે? એવિડન્સ મારી જોડે રેકોર્ડિંગ છે. એમણે મને કીધું કે સુવિધા નથી મળતી, હું પાણીની સુવિધા નથી મળતી. 11 વાગે મારી એમની જોડે વાત થાય છે તો એ એવું કહે છે 11 વાગેથી હું સવારે 7 વાગે પાણીની તડફડિયા કરતો રહ્યો પણ મને પાણી ના પહોંચતું કર્યું. મેં જગદીશભાઈ જોડે વાત કરી, મેં કીધું તમે ધીરજ રાખો, મેં એમને મોટિવેટ કર્યા સાહેબ. મારી જોડે ઓન રેકોર્ડ મોબાઈલમાં છે. મને હાલ દિલવાડીયા સાહેબને હું કહું છું સાહેબ, મેં કીધું અમારા પરિવારમાં વ્યક્તિઓ ઓછા છે, એમને એક જ બે બાબા છે, તો અમે મેં કીધું એમની જોડે ન બેસાડીએ. એમની ઉંમર નાની છે, એમના ભાઈની ઉંમર મોટી છે, તો અમે ન કરીએ. તમે તો અમને સુવિધા આપો. દિલવાડીયા સાહેબ કે ગવર્મેન્ટના રૂલ છે, અમારું કોઈ જ નહીં આવે. તમે રૂલ મને ના સમજાવો, મને એવું કહે છે દિલવાડીયા સાહેબ. હું આમાં જિમ્મેદાર દિલવાડીયા સાહેબને માનું છું, કારણ કે તંત્ર આની પાછળ કયું રાજકારણ રમાય છે અમને નથી ખબર સાહેબ. મારે રાજકારણમાં કોઈ રસ બી નથી. મને અને કોઈને ટાર્ગેટ કરવાની ઈચ્છા નથી, પણ સાહેબ આ આજે મારો ગયો છે, કાલે તમારો કોઈ જશે. સરકારને હું વિનંતી કરું છું બે હાથ જોડીને, સીએમ સાહેબને હું આ મારી વાત સીએમ સાહેબ જોડે જવી જોઈએ. કારણ કે સાહેબ આજે સુવિધા સારી છે તમારી, પણ ક્યાંક ને ક્યાંક તમારા સ્ટાફની તમારા સર્વિસની ક્યાંક દિક્કત છે સાહેબ. એ વ્યક્તિ એવું કહે છે મને સ્વસ્થ છું, હું છું, બધું છું, તો સવારે 6 વાગે અમને એવું કહેવામાં આવે છે કે એમને એટેક આવ્યો. કેવો એટેક સાહેબ? 7 વાગ્યા સુધી તો ચા પીધી છે, મારી વાત થઈ છે સાહેબ એમની જોડે. એમનો મોબાઈલ હજી ત્યાં છે, મારા ફોનમાં રેકોર્ડિંગ છે, જગદીશભાઈના શબ્દો છે કે મને પાણી સુવિધા પૂરી આપવામાં નથી આવતી. એ સાહેબ અકળાઈ અકળાઈને બોલે છે. સુવિધા ક્યાં નથી મળતી અમને સાહેબ? COVID-19 ભણસાળી ડીસામાં બનાસકાંઠા ગુજરાતમાં સાહેબ. ઓકે રેડી. ઓકે, આજે ડીસા COVID-19 હોસ્પિટલમાં એક 38-39 વર્ષનો યુવાન COVID-19ના સ્ટાફની બેદરકારીના કારણે મૃત્યુ પામ્યો એવા સમાચાર મળ્યા. આ દર્દીના મૃત્યુના થોડીક મિનિટો પહેલાં આ દર્દીએ પોતાના એક સંબંધી સાથે ફોનથી વાતચીત કરેલી અને એમાં એવું જણાવેલું કે ત્યાં પીવાનું પાણી પણ મળતું નથી, એમની કોઈ કાળજી લેવાતી નથી, આવા મતલબની વાત કરેલી અને થોડી વાર પછી એ પેશન્ટનું મૃત્યુ થયું છે. આ ખરેખર એક ખૂબ ગંભીર વસ્તુ ગણાય. 2 દિવસ પહેલાં પણ મેં આ બાબતે રજૂઆત કરેલી કે ત્યાં જે દર્દીઓ છે એની પૂરતી કાળજી લેવાતી નથી, પીવાના પાણીની પણ સગવડ નથી. COVID-19ના દર્દીને લિક્વિડ સતત પૂરતા પ્રમાણમાં મળવું જોઈએ એવી WHOની ગાઈડલાઈન છે. આમ છતાં જો પીવાનું પાણી પણ ત્યાં ન મળી શકતું અને એવા કારણે દર્દીઓ મૃત્યુ તરફ ધકેલાતા હોય તો ત્યાં COVID-19નો જે સ્ટાફ છે એ IPC 304(1)ના ગુના હેઠળ 10 વર્ષની સજાપાત્ર ગુનાપાત્ર બને છે. 304માં એવી જોગવાઈ છે કે જો કોઈ વ્યક્તિને એવું હોય એના કોઈ બેદરકારીના કારણે કોઈનું મૃત્યુ નિપજી શકે છે, છતાં એ પોતે એવું બેદરકારી ભર્યું કૃત્ય કરે તો એ 10 વર્ષની સજાપાત્ર ગુનો બને છે. આ કિસ્સામાં COVID-19નો સ્ટાફ એવું સારી રીતે જાણે છે, એ બધા એક્સપર્ટ છે, એમને ખબર છે કે આમની પૂરતી કાળજી લેવાવી જોઈએ આ દર્દીઓની, આ દર્દીઓને પૂરતી સારવાર મળવી જોઈએ, એમને સતત લિક્વિડ અને અન્ય જે કોઈ જરૂરિયાતની વસ્તુઓ છે એ મળવી જોઈએ. છતાં એ લોકોની નિષ્કાળજીના કારણે અને એમની બેદરકારીના કારણે એમને ખબર છે કે જો આ બધું નહીં પ્રોવાઈડ થાય તો એ દર્દીનું મૃત્યુ થશે, છતાં એમણે એ વસ્તુ પ્રોવાઈડ નથી કરી તો IPC 304(1) નીચેનો ગુનો પણ બને છે. જો આ જ રીતે દર્દીઓના મૃત્યુ થાય, દેશના નાગરિકનું મૃત્યુ થાય, તો આ દરેક નાગરિકે ખૂબ વિચારવા જેવી વાત છે. અને હું ડીસા COVID-19 હોસ્પિટલના જે પણ સંચાલકો છે, જે પણ જવાબદારો છે, એમને ઓફર આપું છું કે જો એ પીવાનું પાણી ના પ્રોવાઈડ કરી શકતા હોય, બીજી સગવડો પ્રોવાઈડ ના કરી શકતા હોય, તો દર્દીઓના ખોરાક, પાણી, ઉકાળા અને બીજી કોઈ પણ જરૂરિયાત હોય અમને જણાવે, હું મારા તરફથી આપવા માટે તૈયાર છું. સાહેબ એક વસ્તુ જણાવશો કે આજે જે દર્દીનું માલગઢના યુવાનનું મૃત્યુ થયું એની એક આજે સોશિયલ મીડિયા ઉપર એક વોઇસ ક્લિપ વાયરલ થઈ રહી છે, આ બાબતે તમે સાંભળી હશે, તો એ વિશે આપનું શું કહેવાનું થાય છે? એ ઓડિયો ક્લિપ સાંભળ્યા પછી જ હું એ કહું છું, એટલી દયનીય પરિસ્થિતિ, એક વ્યક્તિ પોતાના મૃત્યુની થોડીક મિનિટો પહેલાં એવું કે અહીંયા મારી કોઈ કાળજી નથી લેવાતી, અહીંયા કોઈ છે નહીં, મને પીવાનું પાણી નથી મારી માટે, અને એની થોડીક મિનિટોમાં એ મૃત્યુ પામે અને પછી એવું જાહેર કરવામાં આવે કે એને બ્લડ શુગર અને BP ને એવી મેડિકલ હિસ્ટ્રી હતી, પણ એ બધી ખોટી વાતો હોય એવું લાગે છે. અને જ્યારે કાયદાની જોગવાઈ મુજબ પણ આ એક દર્દીનું મરણોન્મુખ નિવેદન ગણી શકાય, ડાઇંગ ડેક્લેરેશન ગણી શકાય, કેમ કે એના મૃત્યુને થોડીક મિનિટો પહેલાં એણે આપ્યું છે અને એવા કારણોથી એનું મૃત્યુ થયું છે, એટલે આ ડાઇંગ ડેક્લેરેશનનો એક મજબૂત પુરાવો પણ ગણી શકાય. અને આટલી અક્ષમ્ય બેદરકારી જો તંત્ર દાખવતું હોય તો એમને પોતાની જાતને કોરોના વોરિયર્સ તરીકે ઓળખાવવાનો કોઈ અધિકાર નથી. માત્ર કોરોના વોરિયર્સના સર્ટિફિકેટ લઈ
અને લોકોને ડફોળ બનાવે છે. સાચા કોરોના વોરિયર સામે કોઈ પણ રીતે ગણી ના શકાય. સર, આજથી બે દિવસ અગાઉ આપે એક ફેસબુક ઉપર આપની COVID-19 હોસ્પિટલ પણસાલી દિશાની એક વિડીયો વાયરલ કર્યો હતો. જી, આ બાબતે આપ થોડું જણાવશો કે તમને આ વિડીયો કઈ રીતે મળ્યો અને પણસાલીની અંદર જે પેશન્ટોને કે COVID-19 કોરોના પોઝિટિવ પેશન્ટોને જે તકલીફો પડી રહી છે એમને તમે દુનિયાની સમક્ષ મૂક્યો હતો. જી, બે દિવસ અગાઉ એક પત્રકાર મિત્ર છે મેહુલભાઈ ખત્રી, એમનો COVID-19નો પોઝિટિવ રિપોર્ટ આવ્યો. એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી કે તમારો COVID-19નો પોઝિટિવ રિપોર્ટ છે. પોતે જાતે રિક્ષામાં પહોંચી ગયા. ખરેખર પ્રોટોકોલ પ્રમાણે આરોગ્ય વિભાગે એમને એમ્બ્યુલન્સમાં લઈ જવાની વ્યવસ્થા કરવાની હોય. ત્યાં પહોંચ્યા પછી પણ એમને ત્યાં ભણસાળી હોસ્પિટલમાં લેવાનો સતત ઇનકાર કરતા હતા. બહુ માથાકૂટ પછી એમને અંદર લીધા. અંદર લીધા પછી એક રૂમમાં એમને પૂર્યા. મને આ સમાચાર મળ્યા એટલે મેં એમના સમાચાર પૂછવા માટે ફોન કર્યો. એ ફોનમાં એમણે મને કીધું કે એ કૂતરા જેવી હાલત છે અમારી, અમને એક રૂમમાં ધકેલી દીધા છે. અહીંયા આજુબાજુમાં અનેક દર્દીઓ છે અને કલાકથી મને પીવાનું પાણી હજુ નથી મળ્યું. એ બાબતે મેં સોશિયલ મીડિયામાં મારી પોસ્ટ મૂકી. એના બે કલાક પછી એક કપ દૂધ એમને આપવામાં આવ્યું. એ વખતે પણ એમણે એનો વિડીયો બનાવીને પોતે જણાવ્યું કે 3 કલાકે 1 કપ દૂધ મળ્યું છે. આ સિવાય COVID-19 હોસ્પિટલનો એ વિડીયો એમણે બનાવીને મને મોકલેલો. એ વિડીયોમાં મેં જોયું તો મને એ પણ લાગ્યું કે એક તરફ એવું કહેવામાં આવે છે કે સોશિયલ ડિસ્ટિંક્શન જાળવો. જે લોકો કોરોના પોઝિટિવ નથી એવી ખબર છે એવા લોકોને પણ સંક્રમણ ના ફેલાય એ માટે સોશિયલ ડિસ્ટિંક્શન જાળવવાનું કહેવામાં આવે છે. પણ ભણસાળી હોસ્પિટલમાં જે બેડ વચ્ચેનું અંતર છે એ જોતાં મને ત્યાં સોશિયલ ડિસ્ટિંક્શન જળવાતું નથી એવું લાગ્યું. ઉપરાંત ખરેખર જો આઇસોલેશન રાખવાના હોય દરેક દર્દીને કે તો ત્યાં આગળ પાર્ટીશન કરીને અલગ અલગ એમના માટે વ્યવસ્થા હોવી જોઈએ. અહીંયા તો પરિસ્થિતિ એવી છે કે કોઈ દર્દી માની લો કે ત્યાં સારો થાય છે, સાજો થાય છે સારવાર લીધા પછી, અને કોઈ નવો દર્દી આવે છે તો પાછું એ સંક્રમણ ફેલાવાના પૂરા ચાન્સ રહે છે. તો આ રીતે તમામ દર્દીઓના જીવને જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. એટલે આ વિડીયો મને મેહુલભાઈ ખત્રી મારફતે મળેલો, આ માહિતી પણ મને ત્યાંથી મળેલી. અને આ માહિતી મળ્યા પછી મને એવું લાગ્યું કે આવી બાબતોમાં ચૂપ રહેવું એ સમાજ માટેનો ગુનો ગણાશે. જેથી મેં આ બાબતે તાત્કાલિક સોશિયલ મીડિયા ઉપર પણ મારો વિડીયો મૂકેલો અને જિલ્લા આરોગ્ય અધિકારી તાલુકા આરોગ્ય અધિકારી શ્રી પાસે પણ મેં RTI નીચે કેટલીક માહિતી માંગેલી છે. મને એવું પણ જાણવા મળ્યું કે કેટલાક ડૉક્ટર્સ ભણસાળી હોસ્પિટલના કોવિડ વોર્ડમાં ફરજ બજાવે છે. ત્યાં પોતાનું એક ચક્કર મારી પોતાના જે બિલો ઉધરે એની વ્યવસ્થા કરી ત્યાંથી સિવિલ હોસ્પિટલમાં જાય છે. સિવિલ હોસ્પિટલમાંથી પાછા પોતાના પ્રાઇવેટ ક્લિનિક ઉપર પણ જઈને પ્રેક્ટિસ કરે છે. તો ખરેખર કોરોનાનું સંક્રમણ ફેલાવવા માટે આ COVID-19નો સ્ટાફ જો આવું બેજવાબદારીપૂર્વક વર્તન કરતો હોય તો તાત્કાલિક આ સ્ટાફ સામે કાયદા મુજબના ફોજદારી પગલાં પણ ભરાવા જોઈએ. સાહેબ, આ તમામ વિષય માટે ડીસા તાલુકાની અને ડીસાની જનતાને આપ શું સંદેશ આપવા માંગો છો? ડીસા તાલુકા અને જનતાની જે તાલુકાની જનતા છે, શહેરની જનતા છે, એમને હું સંદેશ આપવા માગું છું કે જો તાત્કાલિક સરકાર ઉપર, સરકારી અધિકારીઓ ઉપર પ્રેશર બનાવો, જેની પણ પહોંચ છે, જે પોતે પોતાને નેતા ગણે છે, એવા તમામ લોકોને મારી વિનંતી કે તાલુકાનો નાગરિક આ રીતે મૃત્યુને ના ભેટે એ માટે પોતાની તમામ તાકાત કામે લગાડે. ઉપરાંત તમામ વેપારીઓને વિનંતી, તમામ સ્કૂલો કોલેજોને વિનંતી, તમામ સરકારી કચેરીઓને પણ મારી વિનંતી કે તમે તાત્કાલિક ધંધા રોજગાર, એડમિશન અને સરકારી દાખલાઓ આ બધા નાટકો બંધ કરી સંપૂર્ણ ડીસાને બંધ રાખવાનું કરો. અને જ્યાં સુધી વેપારીઓને ખાસ મારી વિનંતી કે જ્યાં સુધી સારી સારવારની વ્યવસ્થા ઊભી નથી કરી શકતી જો આ વહીવટી તંત્ર, તો એના વિરોધમાં સતત માર્કેટ બંધ રાખો અને વિરોધ નોંધાવો.